હે ફ્રેન્ડ, વેલકમ બેક ટુ માય ચેનલ। તો ફ્રેન્ડ, આજે હું બનાવી રહી છું એક સિમ્પલ ચોકર સેટ જે નેકમાં પણ પહેરી શકાય અને આ રીતે હેન્ડમાં બ્રેસલેટ તરીકે પણ પહેરી શકાય। તો એકદમ સિમ્પલ છે। તો કુંદનથી મેં બનાવ્યો છે। તો કેવી રીતે બનાવું છું તે જોવા તમે વિડીયોમાં છેલ્લે સુધી મારી સાથે રહો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો અને જો તમે મારી ચેનલ પર ન્યૂ છો, પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરી દો। તો આ સેટ બનાવવા માટે મેં અહીં આવા નાના નાના કુંદન લીધા છે અને ઝીણા મોતી લીધા છે। તો જે પણ મેચિંગના મોતી લેવા હોય એ કલરના તમે લઈ શકો છો। મેં અહીં ગ્રીન મોતી લીધા છે અને એક પાતળો તાર આવે જે વાયર છે તે લીધો છે। તો આ કેવી રીતે બનાવું છું તે જોવા તમે વિડીયોમાં છેલ્લે સુધી રહો। અને ફ્રેન્ડ, એક નાનકડી રિક્વેસ્ટ છે કે વિડીયોને લાઇક જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો।